નમસ્કાર, આપનું સ્વાગત છે એજ્યુકેશન ઇન ગુજરાતી ચેનલમાં. તો આજનો આપણો વિષય છે ઇંગ્લિશ, ધોરણ 6, યુનિટ 1, વેર વેર યુ. પ્રશ્ન પહેલો છે, નીચે આપેલી કવિતાની પંક્તિઓ વાંચો. ધેર વેર ફાઈવ ઇન ધ બેડ એન્ડ ધ લિટલ વન સેડ, રોલ ઓવર રોલ ઓવર રોલ ઓવર, સો ધે ઓલ રોલ ઓવર એન્ડ વન ફેલ ડાઉન. નીચે આપેલા પ્રશ્નોનો ઉત્તર લખવાના છે. પહેલો છે, હાઉ મેની ચિલ્ડ્રન વેર ધેર ઇન ધ બેડ. There were five children in the bed. Biju che, what did the little one say? The little one said, roll over, roll over, roll over. Triju che, what did they all do? They all rolled over. Sacho vikalp pasand kari ane prashnona uttarno kram box ma lakhvano che. To pelu che, where the children? Teno jawab che, see, in the bed. બીજું છે, હાઉ મેની ચિલ્ડ્રન ફીલ ડાઉન, તો એમાં વન. પ્રશ્ન બીજાનો એ છે, નીચે આપેલા પાઠના પરિચ્છેદ વાંચો. લાસ્ટ યર ધેર વોઝ ઓન વન રિયલી બેડ ડે. ઇટ વોઝ મંડે. યુઝ્યુઅલી ધેર આર અબાઉટ 25 સ્ટુડન્ટ ઇન માય ક્લાસ, બટ ધેટ ડે ધેર વેર ઓનલી 5 સ્ટુડન્ટ. ઇટ વોઝ રિયલી કોલ્ડ. ઇટ વોઝ રેનિંગ અ લોટ. ઇટ વોઝ ડાર્ક એન્ડ ગ્રે આઉટસાઇડ. There was no sunshine. I thought the students were not at school because they were sick. They were at home. Maybe they were in bed. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. Usually, how many students are present in the class on Monday? There are about 25 students in the class on the Monday. What it raining a lot? Yes, it was raining a lot. પછી છે, સાચા વિકલ્પો પસંદ કરી અને પ્રશ્નના ઉત્તરનો ક્રમ બોક્સમાં લખો. પહેલું છે, ઇન માય ક્લાસ ધેર વેર ઓનલી 5 સ્ટુડન્ટ્સ. બીજું છે, ધ ચિલ્ડ્રન વેર, એનો જવાબ છે એટ હોમ. ત્રીજું છે, ધ ચિલ્ડ્રન મે બી ઇન બેડ બીકોઝ ડી, એનો જવાબ છે ધેર વેર સિક. પછી છે, મિસ્ટર જોશી ઇઝ અવર ટીચર. હી ઇઝ ઓલવેઝ એટ સ્કૂલ. He is never at home on a Monday. Last Monday was no different. He was not in bed. He was in the classroom and he was cold. He was not in warm clothes. In fact, all the students were cold. It was freezing. The school was like a refrigerator. Our room was like a freezer. And poor Mr. Josie was like ice. The small class was cold. It was raining heavily. I left the school early. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું છે, હુ ઇઝ અવર ટીચર. મિસ્ટર જોશી ઇઝ અવર ટીચર. બીજું છે, વેર વોઝ મિસ્ટર જોશી લાસ્ટ મંડે. મિસ્ટર જોશી વોઝ ઇન ધ ક્લાસરૂમ ઓન ધ લાસ્ટ મંડે. ત્રીજું છે, વોઝ મિસ્ટર જોશી ઇન વોર્મ ક્લોથિસ. નો, મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોર્મ ક્લોથિસ. સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ બોક્સમાં લખો. પહેલું છે, મિસ્ટર જોશી ઇઝ નેવર એટ હોમ ઓન મંડે, એનો જવાબ છે મંડે. બીજું છે, ધ સ્કૂલ વોઝ લાઇક અ રેફ્રિજરેટર. ત્રીજું છે, ધ ક્લાસ વોઝ લાઇક અ, એનો જવાબ છે ફ્રીઝર. ચોથું છે, આઈ લેફ્ટ ધ સ્કૂલ અર્લી બીકોઝ ઇટ વોઝ રેનિંગ હેવીલી. ધ રેન સ્ટોપ્ડ એટ નાઇટ. નેક્સ્ટ ડે ધ સન વોઝ શાઇનિંગ, સો એવરીથિંગ વોઝ ઓકે. ધેર વેર 25 સ્ટુડન્ટ, નોટ ઓનલી 5, બટ વેર વોઝ મિસ્ટર જોશી. હી વોઝ નોટ ધેર. હી વોઝ એટ હોમ સિક ઇન બેડ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો વેન ડીડ ધ રેન સ્ટોપ. ધ રેન સ્ટોપ એટ નાઇટ. બીજું છે, હુ વોઝ એવરીથિંગ ઓકે ધ નેક્સ્ટ ડે. ધ સન વોઝ શાઇનિંગ, સો એવરીથિંગ વોઝ ઓકે નેક્સ્ટ ડે. ત્રીજું છે, હાઉ મેની સ્ટુડન્ટ વેર ધેર ઇન ધ ક્લાસ. ધેર વેર 25 સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ. સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ બોક્સમાં લખો. પહેલું છે, મિસ્ટર જોશી વોઝ નોટ, એનો જવાબ છે બી, એટ સ્કૂલ. મિસ્ટર જોશી વોઝ ઇન બેડ બીકોઝ, એનો જવાબ છે સી, હી વોઝ સિક. નીચે આપેલા પરિચ્છેદ વાંચો. વી વિલ સેલિબ્રેટ 20th ઓક્ટોબર એઝ ગાંધી જયંતી. વી લવિંગલી કોલ ગાંધીજી બાપુ.
He was born in Porbandar in 1869. His father's name was Karamchand and his mother's name was Putibai. His wife's name was Kasturba. He studies in Rajkot. He believed in truth and non-violence. He also believed in simplicity and equality. He fought for freedom. We call him the father of the nation. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું છે, વેન ડુ વી સેલિબ્રેટ ગાંધી જયંતી? વી સેલિબ્રેટ ગાંધી જયંતી ઓન 20th ઓક્ટોબર. બીજું છે, વોટ ડુ વી લવિંગલી કોલ ગાંધીજી? વી લવિંગલી કોલ ગાંધીજી બાપુ. વેર એન્ડ વેન વોઝ હી બોર્ન? હી વોઝ ઓન ઇન પોરબંદર ઇન 1869. ચોથું છે, વોટ વોઝ હિઝ ફાધર્સ નેમ? હિઝ ફાધર્સ નેમ ઇઝ વોઝ કરમચંદ ગાંધી. પાંચમું છે, વોટ વોઝ હિઝ મધર્સ નેમ? હિઝ મધર્સ નેમ વોઝ ઇઝ પુતલીબાઈ. છઠ્ઠું છે, વોટ વોઝ હિઝ વાઇફ્સ નેમ? હિઝ વાઇફ નેમ વોઝ કસ્તુરબા. સાતમું છે, વેર ડીડ હી સ્ટડી? હી સ્ટડી ઇન રાજકોટ. આઠમું છે, વોટ ડુ વી કોલ હિમ? વી કોલ હિમ ધ ફાધર ઓફ ધ નેશન. સાચો વિકલ્પ પસંદ કરી અને પ્રશ્નોના ઉત્તરનો ક્રમ લખવાનો છે. પહેલું છે, વેર વોઝ ગાંધીજી બોર્ન? તો એનો જવાબ છે ઇન પોરબંદર. બીજું છે, વોટ વોઝ હિઝ ફાધર્સ નેમ? તો એનો જવાબ છે કરમચંદ. ત્રીજું છે, વોટ વોઝ હિઝ વાઇફ્સ નેમ? એનો જવાબ છે કસ્તુરબા. ચોથું છે, વોટ ડુ વી કોલ હિમ? તો એનો જવાબ છે ધ ફાધર ઓફ ધ નેશન. પાંચમું છે, વી સેલિબ્રેટ ધ ગાંધી જયંતી ઓન? એનો જવાબ છે સી 2 ઓક્ટોબર. છઠ્ઠું છે, ગાંધીજીઝ મધર્સ નેમ વોઝ? એનો જવાબ છે એ પુતલીબાઈ. સાતમું છે, ગાંધીજીઝ બિલીવડ ઇન બી ટ્રુથ એન્ડ નોન વાયલન્સ. પ્રશ્ન ત્રીજો છે, ચિત્ર ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના ઉત્તર લખો. ધેર આર ચિલ્ડ્રન ઇન ધ ગાર્ડન, કાઉન્ટ ધેમ. નંબર ઓફ બોયઝ 4 એન્ડ નંબર ઓફ ગર્લ્સ 6. બીજો છે, રાઇટ ધ નેમ્સ ઓફ ધ બોયઝ, જય, સંજય, ઇરફાન એન્ડ મહેશ. ત્રીજું છે, રાઇટ ધ નેમ્સ ઓફ ધ ગર્લ્સ, રેશમા, સોના, મોના, સુનિતા, ઈવા એન્ડ ગીતા. વેર ઇઝ મહેશ? મહેશ ઇઝ ઓન ધ શીશો. પાંચમું છે, વેર આર સોના એન્ડ મોના? સોના એન્ડ મોના આર ઓન ધ સ્વિંગ્સ. છઠ્ઠું છે, આર જય એન્ડ સંજય ઓન ધ સીસો? નો, ધે આર નોટ ઓન ધ સીસો. સાતમું છે, ઇઝ જય બિહાઇન્ડ ધ ટ્રી? નો, જય ઇઝ નોટ બિહાઇન્ડ ધ ટ્રી, જય ઇઝ ઓન ધ ટ્રી. આઠમું છે, વુ આર સ્કીપિંગ? સુનિતા, ઈવા એન્ડ ગીતા આર સ્કીપિંગ. નવમું છે, વોટ ઇઝ રેશમા ડુઈંગ? રેશમા ઇઝ સ્લાઇડિંગ. દસમું છે, વુ ઇઝ ઓન ધ સ્લાઇડ? રેશમા ઇઝ ઓન ધ સ્લાઇડ. અગિયારમું છે, વોટ આર સુનિતા એન્ડ ગીતા ડુઈંગ? સુનિતા એન્ડ ગીતા આર સ્કીપિંગ. ચોથું છે, અહીં કેટલીક વ્યક્તિઓની વિગત આડાઅવળી થઈ ગઈ છે. નીચે આપેલા વાક્યો વાંચો અને તે વિગતોને યોગ્ય રીતના જોડો. તો હેત છે, તો હેત એટ ધ સર્કસ. વંદના છે, તો એને જોડેલું છે ઇન ધ હોસ્પિટલ. ડોક્ટર શાહ ઇન અ મીટિંગ. જસ્મીન એન્ડ ચમેલી એટ ધ પોસ્ટ ઓફિસ. મિસિસ વાઘેલા ઓન હર ફાર્મ. પછી એટ ધ પોસ્ટ ઓફિસ છે ઓન મંડે. ઓન હર ફાર્મ એન કે લાસ્ટ સન્ડે. એટ મહેન્દ્રસ ઓફિસ. એટ ધ સર્કસ ઇઝ લાસ્ટ નાઇટ. ઇન અ મીટિંગ ટુડે મોર્નિંગ. ઇન ધ હોસ્પિટલ યસ્ટરડે. એક્ઝામ્પલ છે, હેત વોઝ એટ ધ સર્કસ લાસ્ટ નાઇટ. એમાં પહેલું છે, વન્ના વોઝ એટ ધ હોસ્પિટલ યસ્ટરડે. બીજું છે, ડૉક્ટર શાહ વોઝ ઇન અ મીટિંગ ટુડે મોર્નિંગ. ત્રીજું છે, જાસ્મિન એન્ડ ચમેલી વેર એટ ધ પોસ્ટ ઓફિસ ઓન મંડે. ચોથું છે, મિસિસ વાઘેલા વોઝ ઓન હર ફાર્મ લાસ્ટ સન્ડે. પ્રશ્ન પાંચ છે, ઇટ વોઝ અ કોલ્ડ ડે. ઘટનાના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું છે, ધ વેધર વોઝ કોલ્ડ એન્ડ રેઇની.
બીજું છે ઇટ વોઝ ડાર્ક એન્ડ ગ્રે, ત્રીજું છે મેની સ્ટુડન્ટ્સ વેર નોટ ઇન ધ સ્કૂલ, ચોથું છે ધેર વોઝ નો સનશાઇન, પાંચમું છે લોટ્સ ઓફ સ્ટુડન્ટ ખાલી જગ્યા છે વેર સિક એટ હોમ, છઠ્ઠું છે મિસ્ટર જોશી વોઝ એટ હોમ સિક ઇન બેડ, સાતમું છે ધ રૂમ વોઝ લાઇક અ ફ્રીઝર, આઠમું છે ધ સ્કૂલ વોઝ લાઇક અ રેફ્રિજરેટર, નવમું છે ધ રેન સ્ટોપ એટ નાઇટ, દસમું છે મિસ્ટર જોશી વોઝ એટ હોમ નેક્સ્ટ ડે. પ્રશ્ન છ છે નીચેના વિધાનોમાં સાચા વિધાનની સામે ટ્રુ અને ખોટા વિધાનની સામે ફોલ્સ લખો. ધેર વેર ફાઇવ સ્ટુડન્ટ્સ ઇન ધ ક્લાસ ધેટ મંડે, તો એનો જવાબ છે ટ્રુ. બીજું છે ઇટ વોઝ વોર્મ ઓન મંડે, એનો જવાબ છે ફોલ્સ. ત્રીજું છે મિસ્ટર જોશી વોઝ પ્રેઝન્ટ ધેટ મંડે, એનો જવાબ છે ટ્રુ. ચોથું છે મિસ્ટર જોશી વોઝ એટ સ્કૂલ ધ નેક્સ્ટ ડે, એનો જવાબ છે ફોલ્સ. પાંચમું છે મિસ્ટર જોશી એન્ડ સ્ટુડન્ટ્સ ફેલ્ટ કોલ્ડ ધ નેક્સ્ટ ડે, એનો જવાબ છે ફોલ્સ. છઠ્ઠું છે યુઝ્યુઅલી ધેર આર ફાઇવ સ્ટુડન્ટ્સ ઇન ક્લાસ, એનો જવાબ છે ફોલ્સ. સાતમું છે ઇટ વોઝ રેનિંગ ઓન ટ્યુઝડે, એનો જવાબ છે ફોલ્સ. આઠમું છે મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોર્મ ક્લોથિસ, એનો જવાબ છે ટ્રુ. નવમું છે ધ રેન સ્ટોપ ઇન ધ ઇવનિંગ, એનો જવાબ છે ફોલ્સ. દસમું છે મિસિસ જોશી વોઝ સિક ઓન ટ્યુઝડે, એનો જવાબ છે ફોલ્સ. પ્રશ્ન સાત છે કોષમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું છે ટુડે ઇઝ સેટરડે, બીજું છે યસ્ટરડે વોઝ ફ્રાઈડે, ત્રીજું છે ધીસ યર આઈ એમ ઇન ક્લાસ સિક્સ, ચોથું છે લાસ્ટ યર આઈ વોઝ ઇન ક્લાસ ફાઇવ, પાંચમું છે ધીસ વીક વી આર ઇન સ્કૂલ, છઠ્ઠું છે લાસ્ટ વીક વી વેર ઇન પાર્ક, સાતમું છે માય ફ્રેન્ડ્સ આર હર ટુડે, આઠમું છે ધેર વેર નોટ હર યસ્ટરડે, નવમું છે વી આર ઓન ધ પ્લે ગ્રાઉન્ડ નાવ, દસમું છે વી વેર ઇન ધ ગાર્ડન ઇન ધ મોર્નિંગ, અગિયારમું છે માય ફાધર ઇઝ ઇન અહેમદાબાદ ટુડે, બારમું છે માય ફાધર વોઝ ઇન વડોદરા યસ્ટરડે. પ્રશ્ન આઠ છે કૌંસમાંથીને યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું છે ઇટ વોઝ રેનિંગ, બીજું છે ધ સ્ટુડન્ટ્સ વેર એટ હોમ, ત્રીજું છે ધેર આર 25 સ્ટુડન્ટ્સ ઇન માય ક્લાસ, ચોથું છે ધ ટીચર વોઝ એટ હોમ સિક ઇન બેડ, પાંચમું છે ઇટ વોઝ અ બેડ ડે, છઠ્ઠું છે ધેર વેર ઓનલી 5 સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ, સાતમું છે ધેર વોઝ મંડે, આઠમું છે મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોર્મ ક્લોથિસ, નવમું છે ધ રેન સ્ટોપ એટ નાઇટ, ટુડે ઇઝ સન્ડે. પ્રશ્ન નવ છે વિરોધી શબ્દ જોડો. તો કોલ્ડ છે તો કોલ્ડનો વિરોધી છે હોટ, એબસન્ટ યાને કે એનો વિરોધી છે પ્રેઝન્ટ, ગુડ છે તો ગુડનું બેડ, ટોલ છે ટોલનું શોર્ટ, સ્મોલ છે તો સ્મોલનું બિગ, છઠ્ઠું હેવી છે તો હેવીનું લાઇટ. પ્રશ્ન દસ છે ધેર વેર ફાઇવ ઇન ધ બેડ, ગીતના આધારે રાઇમિંગ વર્ડ્સ લખો. પહેલું છે રેડ તો રેડનું બેડ, બીજું છે સેન્ડ એનું એન્ડ, ત્રીજું છે રાઇટ તો એનું છે નાઇટ, ચોથું છે ફૂડ તો એનું ગુડ, પાંચમું છે ટોલ તો એનું છે રોલ, છઠ્ઠું છે બેલ તો એનું ફેલ, સાતમું ટ્રી તો એનું છે થ્રી, આઠમું છે બ્રાઉન તો એનું છે ડાઉન, નવમું છે અલાઈવ તો એનું છે લાઈવ, દસમું છે મોર તો એનું છે ફોર. પ્રશ્ન અગિયાર છે ભૂતકાળના રૂપો લખો. તો પહેલું છે કમ, કમનું કેમ, બીજું છે ગો, ગોનું વેન્ટ, ત્રીજું છે સે, સેનું સેડ, ચોથું છે ફોલ તો ફોલનું ફીલ, પાંચમું છે ગીવ, ગીવનું ગેવ, છઠ્ઠું છે ઇઝ, ઇઝનું વોઝ, સાતમું છે આર, આરનું વેર, આઠમું છે સીટ એનું સેટ, નવમું છે ઇટ તો એનું એટ, દસમું છે સી તો એનું સો. પ્રશ્ન બાર છે કોષમાંથીને યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલું છે ધીઝ ઇઝ અ ખાલી જગ્યા ટેબલ, તો એમાં એ અને એન ઓપ્શન છે તો એમાં એ આવશે ધીઝ ઇઝ એ ટેબલ. બીજું છે ધીઝ ઇઝ ઇરેઝર, તો એનો જવાબ છે એન ઇરેઝર.
ત્રીજું છે વી ખાલી જગ્યા પોલિશમેન, તો એનો જવાબ છે આર પોલિશમેન. ચોથું છે જીગર એન્ડ અમર ખાલી જગ્યા માર્બલ્સ, હેવ માર્બલ્સ. પાંચમું છે માય અંકલ ખાલી જગ્યા અ ન્યુ કાર, તો એનો જવાબ છે હેઝ અ ન્યુ કાર. છઠ્ઠો છે આર ધીસ ન્યૂઝ. સાતમું છે આર ધીસ એલિફન્ટ્સ નો ધે આર નોટ. આઠમું છે આર ધેર કાઉન્ટ્સ અંડર ધ ટ્રી. નવમું છે ધેર આર પુપિલ્સ ધેટ ઇઝ ધેર સ્કૂલ. દસમું છે આઈ એમ અ પોસ્ટમેન ધીસ ઇઝ માય બેગ. અગિયારમું છે ધ ટેબલ ઇઝ નિયર ધ ચેર. બારમું છે વી આર બ્રધર્સ ધીસ ઇઝ અવર હોર્સ હાઉસ. તમારા જૂથના સભ્યોની હાજરીની વિગત નીચેના પત્રકમાં ભરો અને આપેલા ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવી અને લખો. તેમાં પેલું છે અમન છે તો કે હાજરીના દિવસે, તો કે પ્રેઝન્ટ છે કે એબસન્ટ છે એના વિશે લખવાનું છે. અમન અને જયનું આપેલું છે. એક્ઝામ્પલ છે અમન વોઝ એબસન્ટ ઓન વેનસડે. બીજું છે અમન એન્ડ જય વે પ્રેઝન્ટ ઓન સેટરડે. ત્રીજું છે કોમલ વોઝ પ્રેઝન્ટ ઓન ટ્યુઝડે. ચોથું છે કલ્પેશ વોઝ એબસન્ટ ઓન ટ્યુઝડે. પાંચમું છે કરણ વોઝ એબસન્ટ ઓન થર્સડે. છઠ્ઠું છે કોમલ એન્ડ કલ્પેશ વેર પ્રેઝન્ટ ઓન મંડે. સાતમું છે કલ્પેશ એન્ડ કરણ વેર પ્રેઝન્ટ ઓન સેટરડે. આઠમું છે કરણ વોઝ પ્રેઝન્ટ ઓન ટ્યુઝડે. નવમું છે કલ્પેશ વોઝ એબસન્ટ ઓન ફ્રાઈડે. દસમું છે કોમલ વોઝ એબસન્ટ ઓન વેનસડે. પ્રશ્ન 14 છે ઉદાહરણ પ્રમાણે નીચેના વાક્યો આપેલી ખાલી જગ્યામાં લખો. એક્ઝામ્પલ છે હેલો 108 સર્વિસ એન્ડ હાઉ કેન આઈ હેલ્પ યુ, તો એને બોક્સમાં લખવાનો છે. તો પહેલાં હેલો છે, પછી 108 લખેલ છે અને પછી સર્વિસ છે, અને બીજું વાક્ય જે છે તે નીચેના બોક્સમાં લખેલ છે કે હાઉ કેન આઈ હેલ્પ યુ. એવી જ રીતના છે પેલું એન એક્સિડન્ટ હર એટ ધ નેશનલ હાઈવે નંબર 8, તેને પણ એન લખેલ છે, પછી એક્સિડન્ટ, ત્યારબાદ હર લખેલ છે, અને બીજું વાક્ય છે એટ ધ નેશનલ હાઈવે નંબર 8. બીજું છે ઓકે ઓકે વી આર સેન્ડિંગ ધ એમ્બ્યુલન્સ રાઈટ નાવ, તેને પણ એવી જ રીતના લખેલું છે ઓકે ઓકે વી આર સેન્ડિંગ ધ, બીજું વાક્ય છે ધ એમ્બ્યુલન્સ રાઈટ નાવ. ત્રીજું છે થેન્ક યુ પ્લીઝ મેક ઇટ ફાસ્ટ, તો એ છે થેન્ક યુ પ્લીઝ મેક ઇટ ફાસ્ટ. ચોથું છે યસ શ્યોર ઇઝ ધીસ યોર સેલ નંબર, તો એને પહેલાં યસ લખેલ છે, ત્યારબાદ શ્યોર ઇઝ ધીસ યોર સેલ નંબર. પાંચમું છે યસ ઇટ ઇઝ માય નંબર માય બ્રધર ઇઝ ઇન્જ્યુર્ડ, તો એને પણ એવી જ રીતના યસ ઇટ ઇઝ માય નંબર એ પહેલાં બોક્સમાં લખેલ છે, પછી નીચેનામાં માય બ્રધર ઇઝ ઇન્જ્યુર્ડ. છઠ્ઠું છે વોટ ઇઝ ધ બ્લડ ગ્રુપ ઓફ યોર બ્રધર, વોટ ઇઝ ધ બ્લડ, પછી બીજું વાક્ય છે ગ્રુપ ઓફ યોર બ્રધર ઇટ ઇઝ ઓ પ્લસ. ઓકે સર ધ એમ્બ્યુલન્સ ઇઝ ઓન ધ વે, યુ વિલ ગેટ કોલ્સ ફ્રોમ અસ, પ્લીઝ સ્ટે ઇન ટચ વિથ અસ. નવમું છે આઈ વિલ થેન્ક યુ. પ્રશ્ન 15 છે ધોરણ 5-8ના ગુજરાતી સામાજિક વિજ્ઞાન વિજ્ઞાન અને ટેકનોલોજીના પાઠ્યપુસ્તકોમાંથી ગુજરાતમાં અથવા તો ભારતમાં થઈ ગયેલી વિભૂતિઓ વિશે માહિતી મેળવી અને તેના ફોટા ચોંટાડી અને દરેક વિશે બે વાક્ય લખવાના છે. પહેલું એક્ઝામ્પલ છે ગાંધીજી. ગાંધીજી વોઝ બોર્ન ઇન પોરબંદર, હી વોઝ અ ફ્રીડમ ફાઇટર. પહેલું છે લોકમાન્ય તિલક, હી વોઝ બોર્ન ઇન રત્નાગીરી ઓન 20 જુલાઈ 1856. બીજું છે હી વોઝ જર્નાલિઝમ અ લોયર એન્ડ ઇન્ડિપેન્ડન્ટ એક્ટિવિટીઝ. પછી બીજું છે જવાહરલાલ નેહરુ, હી વોઝ અ 15th પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા. બીજું છે હિસ બર્થડે ઇઝ સેલિબ્રેટ એઝ ધ ચિલ્ડ્રન્સ ડે 14th નવેમ્બર. ત્રીજું છે લાલા લજપત રાય, એમાં પેલું વાક્ય છે હી વોઝ એન ઇન્ડિયન રાઇટર એન્ડ પોલિટિશિયન, હી વોઝ નો વેસ્ટ પંજાબ કેસરી. ચોથું છે સરદાર વલ્લભભાઈ પટેલ, એનું પેલું વાક્ય છે હી વોઝ બોર્ન ઇન નડિયાદ ઓન 31st ઓક્ટોબર 1875. બીજું છે હી વોઝ નોવેસ આયરન મેન ઓફ ઇન્ડિયા. પાંચમું છે સુભાષચંદ્ર બોઝ, હી વોઝ બોર્ન ઓન 23 જાન્યુઆરી 1897. બીજું છે હી વોઝ ઓલ્સો અ ફ્રીડમ ફાઇટર. તો આ હતું ધોરણ 6 ઇંગ્લિશ. જોતા રહો એજ્યુકેશન ઇન ગુજરાતી ચેનલ, શીખતા રહો. થેન્ક યુ, આભાર.